चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथं सजीवम् साद्वैतं सावधूतं हरिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादां सहगण ललिता श्रीविशाखान्विता श्रीकृष्ण करुणा सिंधु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोस्तुते। तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। श्रील प्रभुपाद ने जय, सर्वने जय श्री कृष्ण। हरे कृष्ण दीप्ति माता जी। धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। श्री राधा गोविंद में प्रणाम। हरे कृष्ण प्रभु। हरे कृष्ण प्रभु। कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण प्रभु जी। दंडवत प्रणाम। हरे कृष्ण सपना माता जी। दंडवत प्रणाम। તો આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 15 જેનું નામ છે પુરુષોત્તમ યોગ અથવા તો સર્વોચ્ચ વ્યક્તિ યોગ. આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે કે કેવી રીતે પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છે અને આત્મા અને પરમાત્મા વચ્ચેનો તફાવત આપણને સમજાવશે અને સાથે સાથે ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ જ્ઞાન આપશે કે કેવી રીતે મારા ધામને પ્રાપ્ત કરવું જોઈએ. તો આ અધ્યાયનો બેઝ આપણે કહી શકીએ તો ગઈકાલે જે આપણે 14મો અધ્યાય લીધો ગુણત્રય વિભાગ યોગ, એની સાથે અને આ અધ્યાયની સાથે શું કનેક્ટિંગ લિંક છે એ આપણે જોઈએ. તો 14મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અને હું જે નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે અમર્ત્ય એટલે કે જ્યારે મૃત્યુ નથી થતો અથવા તેનો નાશ નથી થતો, એટલા માટે અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. એટલે કે જે ભગવાનનું ધામ છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં વર્ણવે છે કે કેવી રીતે આ બધાનો આધાર તરીકે ભગવાન શ્રી કૃષ્ણ રહેલા છે, કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ બધાનો આશ્રય તરીકે હું છું. તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ 15મો અધ્યાયમાં પુરુષોત્તમ યોગમાં આપણને જ્ઞાન આપે છે, પોતાના વિશેનું સર્વોચ્ચ જ્ઞાન આપે છે અને સાથે સાથે આપણને પણ સમજાવે છે કે ભાઈ એમનું ધામ ક્યાં અને કેવી રીતે છે અને ત્યાં બધી આપણને શું ટાઈપની સુખ સગવડ અને મળે છે અને ત્યાં પહોંચ્યા પછી ફરીથી પાછા આપણે કદી અહીંયા આવું રહેતું નથી. તો આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ સ્ટાર્ટિંગમાં એક આપણને કલ્પના કરવાની કહે છે અથવા તો ઇમેજિન કરવાનું કહે છે. તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા. એમ કહેવાય છે કે એકચ્યુઅલમાં નથી, એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કેમ કે એમ કહેવાય છે એટલે કે ઇમેજિન કરવાનું છે આપણે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ, નોર્મલી શું હોય બધા વૃક્ષના મૂળિયા નીચેની તરફ હોય
પણ આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એવી કલ્પના કરવાનું કહે છે કે જેના મૂળિયા ઉપરની તરફ છે અને શાખાઓ નીચેની તરફ છે, એટલે એ બધી શાખાઓ નીચેની તરફ પણ વિસ્તૃત થાય છે. તેના પાંદડા વેદ મંત્રો છે, એટલે એ મોટા વૃક્ષને ભગવાન શ્રી કૃષ્ણ એના દરેકે દરેક પાંદડાને વેદ મંત્રની સાથે ઉપમા આપીને કમ્પેરિઝન કરીને સમજાવે છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે આ વૃક્ષને જાણી જાય છે, કે જેના મૂળિયા ઉપરની તરફ છે, શાખાઓ નીચેની તરફ વિસ્તૃત થાય છે અને એના દરેકે દરેક પાંદડાને ભગવાન શ્રી કૃષ્ણ વેદ મંત્રની સાથે કમ્પેર કરીને સરખાવે છે. તો એ કહે છે કે જે આ વૃક્ષને જાણી જાય છે એ સમસ્ત વેદોનો જ્ઞાતા થઈ જાય છે. હવે આવું વૃક્ષ આપણે ક્યાં કલ્પી શકીએ? આપણે કોઈ કહેશે આપણને આવું ઉલટું વૃક્ષ આપણને કઈ જગ્યાએ દેખાય? નદી કિનારે એકદમ ચોખ્ખું પાણી હોય ને ત્યાં જોઈ શકીએ. બરાબર, ખૂબ સરસ અક્ષય પ્રભુજી. તો હવે એ જ આપણે જોઈએ કે માની લો આપણે એક નદી કિનારે અથવા એક તળાવ અથવા કોઈ પાણીનો સમૂહ હોય એના કિનારે આપણે ઉભા હોઈએ. માની લો એ વૃક્ષના નીચે કિનારે એક વૃક્ષ છે અને એ વૃક્ષના આપણે નીચે ઉભા છીએ અને એ પાણી એટલું ચોખ્ખું છે કે એ વૃક્ષનું પ્રતિબિંબ અથવા તો રિફ્લેક્શન જે છે એ પાણીમાં પડે છે. તો એ જ્યારે વૃક્ષનું રિફ્લેક્શન પાણીમાં પડે ત્યારે આપણને વૃક્ષ છે ને ઉલટું દેખાય. એટલે કે આપણે પોતે ઉપર હોઈએ, એટલે કે વૃક્ષનું મૂળ હોય એ ઉપર દેખાય આપણને, આપણે મૂળના થડના નીચે ઉભા હોય એટલે આપણને પણ પોતાને આપણે ઊંધા માથે જોઈએ. આપણે કેવી આપણા પગ ઉપર હોય, માથું નીચે હોય અને એની જે શાખાઓ ને બધા હોય એ આપણે નીચેની તરફ વિસ્તૃત થયેલી હોય અને આ ઘણા બધા પાંદડા ને બધું હોય. આપણે તો આવી રીતે જયારે આપણે આવા પાણીના સમૂહ પાસે ઉભા હોઈએ, સરસ મજાનું આવી રીતે રિફ્લેક્શન પડતું હોય ત્યારે આપણે પોતાની જાતને આપણે એમાં ઊંધા માથે લટકતા જોઈએ. એટલે કે હવે જે પ્રમાણે આપણે કલ્પના કરી, ભગવાન શ્રી કૃષ્ણે કીધું આપણને, અને માની લો એવા કોઈ આપણે જગ્યાએ ઉભા હોઈએ તો આ ટાઈપનું આપણને રિફ્લેક્શન પડે વૃક્ષનું પાણીમાં, કે જેના મૂળિયા ઉપરની તરફ લાગે અને શાખાઓ નીચેની તરફ, અને આપણે આ વૃક્ષના નીચે અહીંયા ઉભા હોઈએ તો આપણે પણ પોતાની જાતને ઊંધા માથે લટકતા જોઈએ આપણે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને કલ્પના કરવાનું કહે છે, આપણી અવસ્થા પણ આવી છે. આપણો સ્ત્રોત ક્યાંથી છે? આપણે ભગવાનમાંથી જ આવેલા છે. આપણે એમના અંશ છીએ. આત્મા તરીકે પરમાત્માથી આપણે આવેલા છીએ અને પરમાત્મા ક્યાં છે? પોતાનું ધામ જે આપણને વર્ણવ્યું એકદમ ઉપર છે, બધા લોકોની ઉપર છે. એટલે કે આપણે પણ ઉપરથી અહીંયા નીચે આવેલા છીએ અને આપણે અહીંયા ઊંધા માથે લટકેલા છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા શ્લોકમાં કહે છે કે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે. એટલે કે ડેફિનેટલી એની શાખાઓ ઉપરની તરફ બી જાય છે અને નીચેની તરફ પણ વિસ્તરે છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. હવે કોઈ પણ વૃક્ષને આપણે શું છે, પોષણ પામવા માટે પાણી જોવે, સૂર્યનો પ્રકાશ જોવે, હવા જોવે, બધું જોવે ને. તો એવી જ રીતે આ જે ઉલટું વૃક્ષ છે એને પોષણ કોણ આપે છે? તો કે આ જે ત્રિગુણી માયા જે છે, જે આપણે ગઈકાલના અધ્યાયમાં જોયું, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એ આ વૃક્ષને પોષણ આપે છે. એટલે કે આ ભૌતિક સૃષ્ટિને પોષે છે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. એટલે કે જે એની શાખાઓ ઉપર અને નીચેની તરફ જે બધી વિસ્તરે છે અને એના સાથે જે બધી ડાળીઓ એટેચ થયેલી હોય શાખાઓની સાથે, એને ભગવાન શ્રી કૃષ્ણ ઉપમા આપે છે તો કે ભાઈ ઇન્દ્રિયોના વિષયો છે. આપણે જોઈએ છીએ કે ભાઈ આપણે કેટલા બધા આપણા ઇન્દ્રિયોના વિષયો છે. આ જોઈ લઉં, ઓલું જોઈ લઉં, આને મેળવી લઉં, ઓલાને મેળવી લઉં, અહીંયા વયો જાવ, માં વયો જાવ. આ બધા આપણને પોતાના ઘણા બધા આકર્ષણ હોય છે. તો આ બધા આપણા ઇન્દ્રિયોના વિષયોની સાથે ભગવાન શ્રી કૃષ્ણ કમ્પેરિઝન કરે છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. હવે આને આપણે કેવી રીતે સમજીએ? જેમ ગઈકાલના અધ્યાયમાં ભગવાને આપણને બતાવ્યું હતું કે જે લોકો સત્વગુણમાં મૃત્યુ પામે છે ઉચ્ચતર લોકમાં જાય છે, જે લોકો રજોગુણમાં મૃત્યુ પામે છે મૃત્યુ લોકમાં, એટલે કે આ પૃથ્વી લોકમાં જ રહે છે, અને જે લોકો તમોગુણમાં મૃત્યુ પામે છે નરક લોકમાં જાય છે. તો એની સાથે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આ વૃક્ષના મૂળ નીચે તરફ પણ જાય છે, એટલે કે અધોગતિ તરફ બી થાય છે. અને તે માનવ સમાજ, એટલે કે જે અલગ અલગ કાર્યોમાં આપણે પ્રવૃત્ત થઈએ, સારા કાર્યોમાં પ્રવૃત્ત થઈએ તો આપણે ઉચ્ચતર લોકમાં પ્રયાણ થાય, અને જો એવા તમોગુણમાં આપણે જીવવા હોઈએ, એવી મનસ્થિતિ આપણે કરેલી હોય ને એવા કાર્યોમાં આપણે પ્રવૃત્ત થયેલા હોય તો આપણે નરક લોકમાં જઈએ, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવ્યું તે પ્રમાણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે છે ત્રીજા અને ચોથા શ્લોકમાં આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. એકદમ બરોબર છે. એટલે જ આપણને પહેલા કીધું કે એમ કહેવાય છે કે એક અશ્વત્થ નામનું વૃક્ષ છે. એટલે કે આની એકચ્યુઅલ આપણે ફિઝિકલ પ્રેઝન્સ આવા વૃક્ષની આપણે અહીંયા જોઈ શકીએ નહીં, પણ
શું છે, કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. એટલે કે પહેલા તો આપણે એવા વૃક્ષને જોઈ શકતા નથી, અને માની લે આવું વૃક્ષ હોય બી તો પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ એને સમજી શકતું નથી કે એનો આદિ ક્યાં છે, એટલે કે એની શરૂઆત ક્યાંથી થઈ છે, કેટલા વર્ષો જૂનો એ વૃક્ષ છે, કોઈ સમજી શકતું નથી. અંત ક્યાં છે, વૃક્ષનું ફેલાયેલું ક્યાં છે, ક્યાં સુધી ફેલાયેલું છે એ પણ કોઈ જાણી શકતું નથી, અને શેના આધારે ટકેલું છે એ પણ કોઈ સમજી શકતું નથી. પરંતુ આટલું બી ન સમજાવવા છતાં પણ આપણે શું કરવું જોઈએ, પ્રયત્ન શેના માટે કરવા જોઈએ, તો કે છે મનુષ્ય આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને, કારણ કે અનાદિકાળથી ચાલ્યું છે એટલે એના મૂળિયા બહુ મજબૂત છે. આપણે એટલા માટે કહે છે કે સુદૃઢ મૂળવાળું વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. વિરક્તિના શસ્ત્રો વડે એટલે કે શું, આ જે ભૌતિક દુનિયાના જે બધા મોહ માયા અને આકર્ષણ છે એનાથી આપણે આસ્તે આસ્તે અલિપ્ત થવાનું છે, આપણે અળગું થવાનું છે, એનાથી આપણે વિરક્તિ કેળવવાની છે, આપણે અલિપ્ત થવાનું છે, અને એ જ આપણું મોટામાં મોટું શસ્ત્ર છે. અને એ શસ્ત્રથી આપણે આ સુદૃઢ મૂળવાળા વૃક્ષને આપણે કાપી નાખવાનું છે. હવે માની લો કાપી નાખીએ પછી કરવાનું શું, તો એ પછી ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં. એટલે કે ઇનડાયરેક્ટલી ભગવાન અહીંયા આપણને આપણા જીવનનું લક્ષ્ય બતાવે છે કે આ જીવનમાં આવીને આપણે કરવાનું શું, તો કે ભાઈ મોહ માયા અને આકર્ષણમાં ફસાવાનું, ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે આપણે જીવવાનું નથી, કે ખાલી ખાવો પીવો અને મોજ કરવો એના માટે જીવવાનું નથી આપણે, પણ આપણે શું એક પાવરફુલ શસ્ત્ર ડેવલપ કરવાનું છે, એટલે કે વિરક્તિનું શસ્ત્ર આપણે ડેવલપ કરવાનું છે, અને એ શસ્ત્ર વડે આપણે આ વૃક્ષને કાપી નાખવાનું છે, અથવા તો આ ભૌતિક દુનિયામાંથી આપણે બહાર નીકળવા માટે આગળ વધવાનું છે, અને એવા સ્થાનની શોધ કરવાની છે કે જ્યાં ગયા પછી આપણે આવવું પડે નહીં, એટલે કે ફરીને ફરીથી આપણે આ મૃત્યુ લોકમાં આવવું ન પડે, જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ ન ભોગવવી પડે, એટલે કે એવા સ્થાને પહોંચવાનું છે. અને ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ, એટલે કે ત્યાં જઈને પણ શું કરવાનું છે એ પણ આપણને બતાવે છે. પહેલા તો આપણને અહીંયા આવ્યા પછી આપણે શું લક્ષ્ય છે એ આપણને બતાવ્યું, અને એ લક્ષ્ય જો પ્રાપ્ત કરવામાં આપણે સફળ થયા તો આપણે ભગવાનના ધામમાં પહોંચી ગયા, તો ત્યાં જઈને પણ શું કરવાનું છે એ પણ આપણને બતાવે છે કે ત્યાં જઈને પણ આપણે ભગવાનની શરણ લેવાનું છે, કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય છે. એટલે કે ભગવાન છે એમના થકી જ આપણે ભૌતિક સૃષ્ટિને બધાનો આપણે આરંભ થયેલો છે, અને વિસ્તાર એટલે કે એક્સપાન્શન પણ થાય છે. એટલે કે એવા ભગવાનના ધામને આપણે ગોતવાનું છે. હવે આપણે શું છે કે આ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ આપણા જીવનનું આપણને લક્ષ્ય મળી ગયું, એટલે કે આપણે આ ભવસાગર જે છે ને આપણે એને પાર કરવાનો છે. આપણે અહીંયા ભૌતિક જગતમાં છીએ અને આ આખો ભવસાગર છે આપણે, અને એ ભવસાગરને પાર કરીને આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે, જે આપણું સાચું રહેઠાણ છે, સાચું ઘર છે. અહીંયા જે કાંઈ પણ છે બધું ટેમ્પરરી છે, પરમાનન્ટ નથી. આપણે તો હવે આપણે જેમ કે માની લો આપણું ઘર ચેન્જ કરવાનું હોય તો આપણે શું, ઘણી વાર આપણે એક એક્ઝામ્પલ લઈએ કે આપણે અત્યારે જે ઘરમાં રહેતા હોઈએ, જે ફ્લેટમાં રહેતા હોઈએ, જે મકાનમાં રહેતા હોઈએ, ઘણી વાર આપણને ઈચ્છા થાય કે ચાલો નવું ઘર ગોતીએ આપણે, તો આપણે કેટલું બધું રિસર્ચ કરીએ કે ભાઈ કયા એરિયામાં ઘર લેવું, એ એરિયામાં આજુબાજુ શું શું સુવિધા છે, સ્કૂલ કેટલી પાસે છે, કોલેજ કેટલી પાસે છે, ઓફિસ કેટલી પાસે છે, માર્કેટ કેટલી પાસે છે, પછી એન્ટરટેનમેન્ટ સેન્ટર કેટલા છે, પછી આપણે મોલ કેટલા છે, કેટલા દૂર છે, બધી ચીજની આપણે તપાસ કરીએ કે નહીં. ટ્રાન્સપોર્ટેશન, કોમ્યુનિકેશન કેવું છે. તો અહીંયા તો આપણે આ ધામ છોડીને પરમાનન્ટ આપણે ભગવાનના ધામમાં જવાનું છે, તો આપણે એના વિશે બી રિસર્ચ કરીએ કે નહીં, કે ભગવાનનું ધામ કેવું છે, ત્યાં આપણને શું મળશે, ત્યાં આપણને શું નહીં મળે, કેવી રીતે મળશે બધું. તો આના માટે પણ આપણે જોઈએ કે આપણે જે અત્યારે ભૌતિક દુનિયામાં રહીએ છીએ અથવા તો ભૌતિક જગતમાં જે છીએ, આપણે જે ધામમાં રહીએ છીએ અને જે ધામમાં અથવા તો આધ્યાત્મિક જગતમાં જે આપણે પહોંચવાનું છે એ બેની આપણે કમ્પેરિઝન કરીએ અથવા તો તુલના કરીએ. તો આપણે આધ્યાત્મિક વિશ્વમાં પહોંચવાનું છે, એ આપણા જીવનનું લક્ષ્ય છે, અને આપણે આ ભૌતિક જગતને છોડીને જવાનું છે આપણે સદાયને માટે. તો આધ્યાત્મિક વિશ્વ છે કાયમી છે, પરમાનન્ટ છે આપણે, અને આ ભૌતિક જગત છે એ આપણને વાસ્તવિક લાગે છે કારણ કે એનું ફિઝિકલ પ્રેઝન્સ આપણને દેખાય છે, ત્યારે આધ્યાત્મિક વિશ્વ આપણને દેખાતું નથી અથવા અવ્યક્ત રૂપમાં છે. પણ આ ભૌતિક જગત જે છે દેખાય છે તો પણ એ અસ્થાયી છે, ટેમ્પરરી છે. બ્રહ્માજીનું પણ એક આયુષ્ય છે, અને એ આયુષ્ય પૂરું થશે ત્યારે બધાનો લય થશે, પ્રલય થશે, અને બધું ભગવાનમાં સમાઈ જશે.
પછી આધ્યાત્મિક વિશ્વમાં સાચો પ્રેમ છે. ભૌતિક જગતમાં આપણે ખાલી સાચો પ્રેમ નથી, પણ એના નામનું આપણે વાસના જેવું છે. અને આધ્યાત્મિક વિશ્વમાં આપણને સાચું સુખ મળે છે, કારણ કે ત્યાં સાચો પ્રેમ છે. અને ભૌતિક જગતમાં જેમ આપણે ખાલી વાસના અથવા આપણે કામ ચલાવ સુખ હોય છે, એટલે કે મતલબથી આપણા સ્વાર્થથી બધા આપણા હોય છે, સુખો જોડાયેલા હોય છે, સંબંધો જોડાયેલા હોય છે. અને જે આધ્યાત્મિક જગતમાં આપણે સાચા સંબંધો છે, કારણ કે ત્યાં સાચું પ્રેમ અને સાચું સુખ છે. અને ભૌતિક જગતમાં આપણે બધા ટેમ્પરરી છે. જ્યાં સુધી મતલબ છે, જ્યાં સુધી કામ છે, જ્યાં સુધી સ્વાર્થ છે, જ્યાં સુધી કોઈક ને કોઈક એવી ઈચ્છા તૃપ્તિ થાય છે, ઇન્દ્રિય તૃપ્તિ થાય છે, ત્યાં સુધી સંબંધ ચાલે છે. અને જે હોય પૂરું થાય છે, કાં તો ભૂલી જવાય છે, કાં તો એનું ઇમ્પોર્ટન્સ આસ્તે આસ્તે ઘટતું જાય છે. અને આ બધું ત્યાં સાચું પ્રેમ, સાચું સુખ અને સાચા સંબંધો છે આધ્યાત્મિક જગતમાં. એટલે ત્યાં કોઈ જાતની કોઈ ઉદાસી નથી. બધા નિત્ય આનંદમાં છે, સત્યચિત્ત આનંદ છે બધા. અને ડેફિનેટલી અહીંયા બધું ટેમ્પરરી છે, એટલા માટે અહીંયા આપણે હંમેશા ઉદાસી જોઈએ છે. કોઈક ચીજમાં ટેમ્પરરી સુખ શાંતિ મળે, પછી પાછું એનાથી મન ભરાઈ જાય ને પાછી કંઈક નવી ચીજ જોવે. નવી ચીજ ન મળે ત્યાં સુધી આપણે ઉદાસ રહીએ, અથવા તો એના પામવા માટે આપણે પ્રયત્ન કરીએ. એટલે કે કન્ટિન્યુઅસલી સ્ટ્રગલ હોય, ચિંતા હોય, સ્ટ્રેસ હોય, ડિપ્રેશન હોય, સુખ હોય, દુઃખ હોય, બધું ચાલ્યા જ કરતું હોય છે. અને ડેફિનેટલી 4 વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે. કઈ 4 વાસ્તવિક સમસ્યાઓ? જન્મ, હરે મૃત્યુ, કૃષ્ણ. જરા, વ્યાધિ. બરાબર. એકવાર આપણે ભગવાનના ધામમાં પહોંચી જઈએ તો આપણે ફરીથી અહીંયા જન્મ લેવો પડતો નથી. જન્મ લેવો પડતો નથી એટલે કે મૃત્યુ બી થતું નથી. અને જરા વ્યાધિ એટલે કે બી જન્મ અને મૃત્યુની આપણે પ્રોસેસમાંથી નીકળી જઈએ, એટલે કે ઘડપણ પણ નથી આવતું, અને ઘડપણની સાથે જે બધી બીમારીઓ હોય એ પણ આપણને નથી આવતી. એટલે કે આ 4 વાસ્તવિક સમસ્યાઓ જે છે એ ત્યાં ગેરહાજર હોય છે. અને ડેફિનેટલી ભૌતિક જગતમાં આપણે જન્મ લઈએ અને મૃત્યુ છે, એટલે બાકી બધી બી તકલીફો ચાલવાની જ છે. બુઢાપો આવવાનો જ છે, અને આપણને બીમારીઓ એ બધી આવવાની જ છે. હવે તમે કહેશો કે આ બધું સાચું કેવી રીતે માનવું આપણે? આ શું એકદમ જે લખેલું છે બધું સાચું છે, બધાને માનવામાં આવે છે? કે અહીંયા શું સાચું સંબંધ નથી, સાચું સુખ નથી, સાચું હંમેશા ઉદાસી છે, બધું બધું બરાબર છે? શું લાગે છે આપને બધાને? ના, નથી બરાબર. કેવી રીતે? ભૌતિક જગતમાં તો જે છે એ વાસ્તવિકતા છે, પણ આધ્યાત્મિક વિશ્વનું વધારે જ્ઞાન નથી. ઓકે. અને આ સંબંધો, પ્રેમ, સુખ આ બધા વિશે શું લાગે છે આપને? એ સંબંધ જરૂર હોય ત્યાં લગી, બધાને મતલબ હોય ત્યાં લગી બધું કામ કરે, પછી તો કોણ શું ને કોણ શું એ બધા માટે લાગુ પડે છે? બધા રિલેશન માટે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, અહીંયા ભૌતિક જગતના બધા ટેમ્પરરી છે, જ્યારે પરમાત્મા સાથેનો આપણો કાયમનો સંબંધ છે, આત્માનો પરમાત્મા સાથેનો સંબંધ છે. બરાબર, એકદમ. એ તો બરાબર આપણે સમજ્યા, સાચી વાત છે એવી. પણ અહીંયા જે છે બધું ભૌતિક જગતમાં જે બધું કામ ચલાવ સુખ, સંબંધો, વાસના બધું જે લખેલું છે, ઉદાસી બધું, એ કેટલા હદે આપણને બધા વાત ગળે ઉતરે છે આપણને? એ ટેમ્પરરી સંબંધ છે, મિથ્યા છે. આપણે અહીંયા છીએ ત્યાં સુધીના જ છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. જીવ જ્યારે શરીરમાંથી નીકળી જાય છે ત્યારે તરત જ બધા ઘરના બી તરત જ આપણા પ્રત્યે, એટલે તરત જ જીવને કે જલ્દી હવે આને મોકલી દો, એના માટે સ્મશાન મોકલવા માટેની તૈયારીઓ અને બધી જલ્દી તૈયાર થઈ જાય છે. અને બધા થોડાક જ દિવસ આપણને યાદ કરી અને આપણા માટે થોડીક વાર રડી અને એ રીતે યાદ કરે છે, પછી બધા બધું વિસરી જાય છે. હા, બરાબર, એકદમ સાચી વાત છે આપની. જેવું આપણું શરીર ઢગલો થઈને નીચે પડી જાય, આત્મા નીકળી ગયો, મૃત્યુ થઈ ગયું, બધી તૈયારીઓ શરૂ થઈ જાય. ચલો ફટાફટ આપણે આને રવાના કરીએ આપણે. અને ડેફિનેટલી એના પછી પણ અમુક દિવસો સુધી આપણે રોઈએ કરીએ, બધું થાય છે, દુઃખ થાય છે, પણ પછી આપણે પોતપોતાના કામમાં લાગી જઈએ છીએ અને બધા વિસરી જાય છે. આપણે બધા રિલેશન તમે લઈ શકો આમાં. તો આ બધા જે રિલેશન છે ને, આપણે એક નાનકડી સ્ટોરી લઈએ. આપણે નાનપણથી લઈને આપણે ઘડપણ સુધીમાં બધી અવસ્થા આપણે કવર કરી લેશું, અને એનાથી આપણને સમજાશે કે ભાઈ ડેફિનેટલી આ બધા રિલેશન છે ને ટેમ્પરરી જ છે, કોઈ ચીજ પરમાનન્ટ નથી. અને જે ટેમ્પરરી પણ છે ને એ પણ આપણા પોતાના મતલબ, સ્વાર્થ અને એના માટે જ હોય છે. અને જેવા એ પૂરા થઈ જાય છે ને પછી પણ છે ને આપણને એની જરૂરત નથી લાગતી,
અથવા એનું ઇમ્પોર્ટન્સ આપણા દિન પ્રતિદિન ઘટતું જાય છે. તો આપણે એક સરસ મજાની સ્ટોરી લઈએ કે માની લો એક બાળક હોય છે, હોસ્પિટલમાંથી ઘરે આવ્યું, હજી આપણે જાણીએ છીએ કે સ્ટાર્ટિંગમાં બોલતું ન હોય, ચાલતું કરતું કાંઈ ન હોય ને કાંઈ ન હોય, ત્યારે એના મા બાપ લોકો એને કેટલી બધી સાર સંભાળ લે છે, કેટલી બધી એની જરૂરિયાતો પૂરી કરે છે. જરાક રોવે તરત એ પોતે જાગી જાય, રાતના બી નીંદરમાંથી ઉઠે તો તરત એની ઉઠીને કાળજી કરે, એનું ડાયપર ચેન્જ કરે, ભૂખ લાગી હોય તો એનું દૂધ પીવડાવે, બધું કરે આપણે. એટલે કે મા બાપ લોકો કેટલી કાળજી લેતા હોય છે. હવે માની લો એ બાળક આસ્તે આસ્તે મોટું થયું, ચાલતા શીખ્યું, પાપા પગલે કરીને ચાલતા શીખ્યું, અને ત્યારે પછી માની લો પાર્કમાં જાય છે. હવે એકલો તો જોઈ કોઈને છોડે નહીં, એટલે કે શું મા બાપ બી સાથે જાય, અને બંનેની હાથ પકડીને, આંગળી પકડીને કેટલું સરસ રીતે ચાલતો હોય, પાપા પગલે કરીને આસ્તે વસ્તે વચ્ચે ઉભો રહીએ, કંઈક મા બાપને પૂછે, મા બાપ એને કેટલું સરસ રીતે પ્રેમપૂર્વક બધો જવાબ આપે, જરાય ગુસ્સે ન થાય, ગમે તેટલી વાર પૂછે તોય. હવે માની લો એ બાળક મોટો થયો, આસ્તે આસ્તે હવે પોતે એના મિત્રો બનવા માંડ્યા, પોતે હવે એકલો જઈ શકે એમ છે, એના અથવા તો એના મિત્રો સાથે જાય છે. એટલે કે હવે માની લો પાછો થોડો મોટો થઈને એ જ પાર્કમાં રમવા જાય છે. ત્યારે શું છે, એના મિત્રો સાથે જાય છે. હવે એને એના મા બાપની જરૂર નથી. એટલે કે માની લો મા બાપ કે ને ભાઈ ચાલો હું બેટા તારી સાથે આવું છું, શું કે મમ્મી હું એકલો વયો જઈશ, મને તારી જરૂર નથી, મારા ફ્રેન્ડ્સ છે ને. કારણ કે પહેલા એને જરૂર હતી, હવે જરૂર નથી. તો કેવી રીતે મા બાપને પણ ના પાડી. અને હવે મા બાપ બી જુઓ, જેમ જેમ મોટો થયો એની બધી જરૂરિયાત પોતે થોડો ઘણો ઇન્ડિપેન્ડન્ટ થયો, પોતે પોતાને સાચવવાનું શીખી ગયો, ત્યારે મા બાપ બી એને શું કહે છે, ઠીક છે બેટા જા, અમારી જરૂર નથી, અમે અમારા કામ કરીએ છીએ, તું તારો ત્યાં જઈને રમ. કેવો સરસ ચેન્જ થઈ ગયો વિથ ધ ટાઈમ. તમારે પેલા એ રાતના ઉઠતો હતો તો પણ એનો કેટલો ખ્યાલ રાખતા, અને હવે ત્યારે એકલો જવા જાય છે ત્યારે બી કે છે જા તું તારા મેળે જા. મા બાપનું બી ચેન્જ થઈ ગયો, બાળકનું બી ચેન્જ થઈ ગયો કે મમ્મી હવે તારી જરૂર નથી, તું ઘરે બેસ. અને એ જ છોક બાળક જરાક ઓર મોટો થાય અને મા બાપ જો સાથે બી જાય અને આંગળી પકડવાનું કે મમ્મી આ શું કરસ, હવે કોઈ નાનું થોડી જ છો, મારી કે આંગળી પકડવા જેવું થોડી જ, હવે હું મોટો થઈ ગયો, મારા હિસાબે વયો જઈશ એકલો, તમે ઘરે બેસો, આવવાની જરૂર નથી. હવે જો કેવો એટીટ્યુડ ચેન્જ થાય છે. પેલા એકદમ પાપા પગલી ભરતો હતો ત્યારે કેવું હતું મા બાપ અને છોકરાઓનું વર્તન, જરાક બાળક મોટો થયો ત્યારે મા બાપનું અને બાળકનું વર્તન કેવું થઈ ગયું. હજી ઓર મોટો થયો ત્યારે બાળકનું વર્તન હવે અલગ ટાઈપનું થઈ ગયું. હવે માની લો એ જ છોકરાના આપણે લગ્ન થવાના હોય છે, હવે એટલો મોટો થઈ ગયો છે, અને માની લો એના કોઈકની સાથે એન્ગેજમેન્ટ થઈ જાય છે, અને એની જે એની લાઈફ પાર્ટનર અથવા વુડ બી લાઈફ પાર્ટનર છે, સ્પાઉસ છે, એની સાથે એ લોકો પાર્કમાં આવે છે. ત્યારે શું હાથમાં હાથ નાખેલો છે, સાથે સાથે કદમ ચલાવે છે, અને માની લો એ રસ્તામાં કોઈ કાંટો દેખાય છે, ત્યારે શું કરે છે, ઓલી કે છે ઊભી રહે, પોતે આગળ જાય છે, કાંટો કાઢે છે, અને પછી કે છે ચાલો હવે આપણે બંને ચાલીએ. હવે એ જ દંપતીના બંનેના માની લો લગ્ન થઈ ગયા, લગ્ન થયા ગયા પછી પાછા થોડા વખત પછી પાછા પાર્કમાં આવે છે, ત્યારે શું છે, હાથમાં હાથ નથી, સાથે સાથે ચાલતા પણ નથી, અને કહી શકીએ કે ભાઈ થોડા ઘણા આગળ પાછળ કેમ ચાલે છે. અને એ જ પુરુષને ત્યારે પાર્કમાં કાંટો દેખાય છે, ત્યારે શું કાંઈ બોલતો નથી, ઉલટાનો મનમાં હસે છે. અને પછી શું કે ભાઈ, અથવા તો માની લે થોડું ઘણું કે ભાઈ સામે કાંટો છે, જોઈને ચાલજે, એવી રીતે કરીને પોતે પાછા પસાર થઈ જાય છે. કેવો ચેન્જ થઈ ગયો લાઈફનો એટીટ્યુડ. હવે એ જ દંપતી માની લો બુઢા થઈ ગયા છે, હવે તો નથી હાથમાં નથી સાથે ચાલતા, આગળ પાછળ છે, કંઈક ને કંઈક તકલીફો ને બધી આવી ગઈ છે, કોકથી ચલાય છે, કોક લાકડી પકડીને ચાલે છે ને એવી રીતે. હવે એ જ કાંટો દેખાય છે ત્યારે પણ કઈ બોલતા નથી, અને એ માની લો પત્નીને કાંટો પગમાં લાગે છે ને આવું જ કરીને થાય છે. ત્યારે શું દેખાતું નથી, પાર્કમાં કાંટો ન હોય તો બીજું શું હોય, જોઈને ચલાતું નથી, સંભાળીને ચલાતું નથી, આવી રીતે કેમ ચાલે છે. આવા બધા પેલા તો ટીપણા ટીપે છે, પછી માની લો હાથ પકડીને ઉભો કરે ને પાછો ચાલ્યા કરે. હવે કેવો લાઈફ થઈ ગયો. પાછા માની લો થોડા વખત પછી બેમાંથી એક રહ્યું, એક નથી રહ્યું. હવે માની લો થોડું ઘણું આધ્યાત્મિક જ્ઞાન ને બધું આવ્યું તો પોતે પોતાના આધ્યાત્મિક જર્નીમાં ને એમાં આગળ વધે છે. એટલે કે શું બાળપણથી લઈને બાળક જન્મ્યું હતું ત્યાં સુધી અલગ અલગ આપણે અવસ્થા જોઈ, અલગ અલગ રિલેશન્સ આપણે જોયા, મા બાપનું જોયું, સંતાનનું જોયું, પત્નીનું જોયું, બુઢાપામાં થઈ ગયા ત્યારે જોયું. હવે માની લો એનો પોતો બી આવી જાય છે ત્યારે એ જ પોતો એ દાદાની આંગળી પકડીને એને ચલાવે છે. જે બાળક એક વખત મા બાપની આંગળી પકડીને ચાલતો, હવે એના દાદાની પકડીને એને ચલાવે છે. એટલે કે કેવા સંબંધો ચેન્જ થાય છે સમય પ્રમાણે,
કેવા એટીટ્યુડ ચેન્જ થાય છે, કેવા એપ્રોચ ચેન્જ થાય છે. એટલે કે આપણે કહી શકીએ બધું કે બધું કામ ચલાવ સુખ માટે છે, કામ ચલાવ સંબંધો છે. અને જ્યાં સુધી મતલબ ને બધું હોય છે ત્યાં સુધી આ બધું ટકે છે આપણે. અને જે પ્રમાણે આપણે હેમા માતાજીને કીધું કે ડેફિનેટલી જ્યારે મૃત્યુ થાય ત્યારે ચાલો ભાઈ હવે સ્મશાન ભેગા કરો, અને થોડા વખત પછી આપણે પણ ભૂલી જઈએ. આજે તમે વિચારો કે આપણે આપણા કેટલા જનરેશનને આપણે લોકો યાદ હશું. ઘણા લોકોને તો શું એના દાદા સુધી કદાચ નામ યાદ હશે, દાદાના ઉપરના તો કદાચ નામે યાદ નહીં હશે. અને આજની તારીખમાં ઘણી વાર તો આપણને ખાલી મા બાપનો ફોટો મળે છે આપણા ઘરમાં, દાદા દાદીનો બી ફોટો આપણને નથી મળતો આપણા ઘરમાં. એટલે કે કેટલું આમ કહી શકીએ કે ભાઈ ટેમ્પરરી છે આપણે બધું ચીજ અહીંયા. એટલે કે આ ચીજ જે છે ડેફિનેટલી આ સાચી જ છે. ભૌતિક દુનિયામાં બધા સંબંધો બધા ટેમ્પરરી છે. આપણે કોઈ સંબંધો પરમાનન્ટ નથી. મા બાપ કયો, બાપ દીકરો કયો, કે મા દીકરો કયો, કે ગમે તે કયો, ભાઈ બહેન કયો, પતિ પત્ની કયો, બધા રિલેશન છે ને ટેમ્પરરી છે અને મતલબ માટે જ છે આપણે કહી શકીએ. આ રીતે આપણે સમજ્યા કે ભાઈ આધ્યાત્મિક વિશ્વમાં આપણને સાચું સુખ, સાચો પ્રેમ અને સાચો આનંદ મળી શકે છે, જ્યારે આધ્યાત્મિક આ જગતમાં, ભૌતિક જગતમાં જરાય નથી. હવે જ્યારે આપણે આધ્યાત્મિક જગતમાં જવાનું છે તો એના માટે આપણી લાયકાત બી શું છે, આપણે એવી તો જોવું જોઈએ ને. માની લો આપણે નવા ઘરે શિફ્ટ થવું છે તો આપણે જોઈએ ને કે ભાઈ ઘર આપણા બજેટમાં આવે છે કે નહીં, કેટલી સુખ સગવડોની બધું આપણે જોયું. હવે કેવી રીતે આપણે ત્યાં જાશું, કેવી રીતે કમ્પ્લીટ કરશું, બધું એ બી તો જોવું જોઈએ ને. હવે 5મા શ્લોકમાં એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે, જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા એટલે ખોટા અહંકારથી, મોહ તથા કુસંગથી રહિત છે, જેઓ શાશ્વત તત્વને જાણે છે એટલે કે ભગવાનને જાણે છે, એના વિશેનું જ્ઞાન કેળવ્યું છે, જેઓ દુન્વય કામવાસનાથી નિવૃત્ત થઈ ગયા છે, એટલે કે બધી રીતે પોતાના વિરક્તિનું શસ્ત્ર કેળવીને આસ્તે આસ્તે એનાથી અલિપ્ત થાય છે, આસ્તે આસ્તે એનાથી અળગા થાય છે, અથવા તો એની મોહ માયાને બધામાંથી પોતે પોતાની જાતને છૂટા કરે છે, મુક્ત કરે છે. જે આપણે ગઈકાલના 14મા અધ્યાયમાં બી જાણ્યું કે ગુણાતીત વ્યક્તિના લક્ષણો કેવા હોય છે કે ભાઈ પત્ની, ઘર, મોહ, પુત્રો બધા તરફથી આસ્તે આસ્તે વિરક્તિ કેળવવાની છે, એટલે કે કામ વાસનામાંથી નિવૃત્ત થઈ ગયા છે, જેઓ સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે, એટલે કે આવું કોઈ હવે મનમાં કઈ ઈચ્છા નથી, નથી સુખ નથી દુઃખ કેવું કઈ. અને જેઓ મોહ રહિત થઈને, મોહ રહિત એટલે કે ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણથી રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે, તેઓ તે શાશ્વત પમને પામે છે. એટલે કે આ બધી રીતે જો આપણે વિરક્તિનું શસ્ત્ર આટલે આપણું પાવરફુલ બનાવેલું હોય અને આવી રીતે આપણે ભૌતિક દુનિયામાં જીવતા જીવત બી આપણે જો અળગા થઈ શકીએ, ભગવાનની શરણાગતિ લઈએ, ભગવાનને આપણે ભક્તિ કરીએ, એને પૂજીએ આપણે, તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે શાશ્વત પદને પામે છે. તો એ ભગવાનના ધામને મળવા માટે, જવા માટે ત્યાં લાયક છે. નહીં તો એ આપણે કહી શકીએ કે ભાઈ લાયક નથી આપણે. એટલે કે એની એલિજિબિલિટી હજી બંધાણી નથી. જો કંઈક ને કંઈક ઈચ્છા હજી બાકી હોય તો ભગવાન આપણી ઈચ્છા પૂરી કરવાના છે, ફરીને ફરીથી આપણને જન્મભૂતિમાં મોકલશે. જા તારી આ ઈચ્છા બાકી હતી ને, જા તને બીજો જન્મ આપું છું. જેવા કર્મ કર્યા છે એવું શરીર મળશે આપણને. પણ જો આવી રીતે બધું આપણે કેળવેલું હશે તો ડેફિનેટલી આપણે ભગવાનના ધામ માટે એલિજિબિલિટી આપણે સ્થાપિત કરીએ છીએ અને ભગવાનના ધામને આપણે પામી શકશું. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ધામમાં શું સુવિધા, શું એમેનિટી, શું સગવડ મળે છે એ પણ આપણને જણાવે છે. તો 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારું તે પરમધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. આપણને થાય કે ભગવાનના ધામમાં નથી અગ્નિ, વીજળી, નથી સૂર્ય ચંદ્ર દ્વારા પ્રકાશિત, તો પછી અજવાળું અંધારું હશે, શું હશે ત્યાં? લાઇટ પંખા નહીં હશે, શું એસી નહીં હશે, શું? આ બધું થાય ને આપણને. તો ડેફિનેટલી ભગવાનનું જે ધામ જે છે ને એ સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે. ત્યાં બધી આપણે સૂર્ય અને ચંદ્રની આપણને જરૂર છે, કારણ કે આપણે અહીંયા જે ભૌતિક દુનિયામાં રહીએ છીએ એમાં અંધારું છે. સૂર્યનું અજવાળું થાય તો જ આપણને અજવાળું મળે છે અને ચંદ્ર થાય તો જ આપણને અંધારું અથવા રાત્રિ મળે છે. પણ ભગવાનનું જે ધામ છે ને એને આવા સૂર્ય અને ચંદ્રની જરૂર નથી. ત્યાં બધી જે આત્માઓ જે છે પવિત્ર આત્મા છે અને પોતાનું જેને તેજ છે અથવા તો સેલ્ફ ઇલ્યુમિનેટેડ આત્મા છે બધી, એના પોતાના જ મેળે અંધારું અજવાળું કરી શકે છે. અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. આપણને અગ્નિને અહીંયા બધાની વીજળીની અથવા તો એને એનર્જીની જરૂર છે. ત્યાં બધી જે આત્માઓ જે છે એ બધાની પાસે એટલી શક્તિઓ અને એનર્જી હોય છે કે આ બધા ચીજની જરૂર નથી. એટલા માટે એ જે ભગવાનનું ધામ છે એમાં ન તો સૂર્યચંદ્ર કે ન તો વીજળી અગ્નિની જરૂરત જ નથી આપણે. એટલા માટે કહે છે કે ન તો એ ધામમાં આ બધી ચીજો છે.
જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. ડેફિનેટલી કોણ આવે? કોઈ ન આવે. ભગવાનનું ધામ મળી ગયું, ભગવાન મળી ગયા, ભગવાનનું સાનિધ્ય મળી ગયું, ભગવાન સાથે રહેવાનો મોકો મળી ગયો, ભગવાન સાથે આપણને આનંદ રહેવાનું મળી ગયું, તો પછી આપણે શું કામ અહીંયા આવીએ? કોણ એવા પરમાનન્ટ આપણને જે સાચો પ્રેમ, સાચું સુખ અને સાચો આનંદ છે એ છોડીને આપણે અહીંયા આવીએ? એટલે કે ડેફિનેટલી કોઈ આવતા નથી. પરમાનન્ટલી એ ધામમાં પોતે રહીએ છે. હવે પછી 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ બધા જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણવ્યું ને એનું ધામ અને ત્યાં સુખ ને બધું મળે છે, પણ એ બધા લોકો તો કેળવી નથી શકતા ને, બધા લોકોની મળતું નથી. એટલે ભગવાન શ્રી કૃષ્ણ તો છે ને બહુ દયાળુ છે, બહુ કૃપાળુ છે. એ તો રાહ જોવે છે કે મારા બધા જે અંશો જે છે એટલા માટે કે છે મારા સનાતન અંશો છે. આપણે પરમાત્માના અંશ એટલે કે જેમ અગ્નિના જેમ તણખલા હોય ને, આપણે તણખલા જેવા છીએ. અને એવી રીતે ભગવાનથી આપણે છૂટા પડેલા છીએ. આપણે આજે અગ્નિમાંથી જો તણખલું છૂટું પડી જાય તો એ તણખલું કેટલી વાર સુધી રહી શકે? એ નાશ પામે ને આપણે. તો આપણે પણ એવી રીતે નાશવંત છીએ. પણ આપણી અંદર જે આત્મા જે છે એ તો સનાતન છે. અને ભગવાન ચાહે છે કે મારા જે અંશો જે બધા છે એ ફરીથી મારી પાસે આવે. એટલે કે આ શ્લોક દ્વારા છે ને ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો જે પ્રેમ છે ને એ આપણા રૂપે છલકાવે છે. બધા જીવનના કારણે, એટલે કે બધા આપણે અહીંયા બદ્ધ થયેલા છે. જ્યાં સુધી આપણી આત્મા ત્રિગુણી માયાના સંસર્ગમાં છે ત્યાં સુધી આપણે એના દોરડા રૂપી બંધાયેલા જ રહીએ છીએ. એટલા માટે આપણે નિત્યબદ્ધ બધા જીવો છે. આપણે બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેવા મનનો પણ સમાવેશ થાય છે. આજે જેમ કે એક બાળક હોય અથવા મોટો થઈ ગયો હોય થોડો, અને સવારથી સાંજ સુધી મહેનત કરતો હોય, સવારના 6 વાગ્યામાં નીકળી જાય, કાંઈક નાનું મોટું ખાઈ પીને અને ડબ્બો લઈને રાતના 9-10 વાગે આવે, કેટલી મહેનત કરતો હોય. ત્યારે રાત્રે ઘરમાં આવે ત્યારે માં કહે ને, બેટા આટલી મહેનત શું કામ કરસ? થાકી ગયો હોઈશ. આટલો સંઘર્ષ શેના માટે? તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ છે ને આપણા પ્રત્યે અહીંયા પ્રેમ છલકાવે છે. આપણે કેટલું અહીંયા સંઘર્ષ કરીએ છીએ, કેટલું સ્ટ્રગલ કરીએ છીએ આપણે, શેના માટે? આપણે એટલે કે 6 ઇન્દ્રિયો એટલે કે બધી ઇન્દ્રિય તૃપ્તિ અને શરીર સુખ માટે, જેમાં મનનો પણ આપણે સમાવેશ થઈ ગયો છે. 5 જ્ઞાનેન્દ્રિયો પ્લસ મન, એટલે કે એ રીતે ભગવાન 6 ઇન્દ્રિયો કહે છે. આનાથી દ્વારા આપણે કેટલો સંઘર્ષ કરીએ છીએ. આ મેળવવું, ઓલું મેળવવું, અહીંયા જવું, વાં જવું, આવી રીતે કરવું, તેવી રીતે કરવું, કેટલો બધો સંઘર્ષ કરીને આપણે થાકેલા પાકેલા હોઈએ છીએ. તો એ જ રીતે એક માં જેમ એના બાળક પ્રત્યે પ્રેમ છલકાવે, એવી રીતે ભગવાન પણ કહે છે કે આ બધા જે જીવો છે મારા જ અંશો છે. અને આટલો કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, અને એવી રીતે એ લોકો કેવી રીતે શું પ્રાપ્ત કરવા માટે કરે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં આપણને સમજાવે છે કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણી આત્માની જે છે ને માઇગ્રેશન પ્રોસેસ સમજાવે છે. જેમ આપણે માની લો એક દેશમાંથી બીજા દેશમાં જવું હોય તો આપણે માઇગ્રેટ કરવા માટે વિઝા ને બધું લેવું પડે ને, તો એવી જ રીતે અહીંયા આપણો એક આત્મા જે શરીરમાં છે એ શરીર છોડીને બીજા આત્મામાં કેવી રીતે પ્રવેશે છે એ સમજાવવા માટે એક સરસ મજાની કમ્પેરિઝન આપે છે. તો આપણે પેલા એ કમ્પેરિઝનને સમજી લઈએ. જે માની લો એક બગીચો હોય, માની લો એક ગુલાબનો બગીચો છે. આપણે ગુલાબના બગીચાની પાસે આપણે થોડાક ઉભા છીએ. હવે પવન તો બધી જગ્યાએ વાતો હોય. માની લો પવન એક જગ્યાએથી બીજી જગ્યાએ કન્ટિન્યુઅસ ચાલે છે. તો એ જ્યારે પવન ગુલાબના બગીચા ઉપરથી પસાર થાય તો એની સાથે ગુલાબની સુગંધ પણ લઈને આપણે કેરી ઓવર કરે. અને આપણે માનીને થોડા ગુલાબના બગીચાથી પાસે ઉભા છીએ તો એ પવન જે વાતો હોય આપણને પણ એ ગુલાબની સુગંધ આવે. એટલે કે આપણે સમજી શકીએ કે આપણે એ ગુલાબના બગીચાની પાસે ઉભા છીએ. તો એવી જ રીતે જેમ પવન શું છે એ ગુલાબને લઈને નથી જતો સાથે, પણ એમાં જે સુગંધ જે છે એને સાથે પોતાની સાથે લઈને જાય છે. તો એવી જ રીતે આત્મા પણ જે છે ને આપણા શરીર જ્યારે છોડે છે ને ત્યારે શરીરને સાથે લઈને જતો, પણ આપણી અંદર મરતી વખતે આપણા જે ખ્યાલો હોય, જેમ આપણે 8મા અધ્યાયમાં ભરત મહારાજની સ્ટોરી લીધી હતી, અજામિલની સ્ટોરી લીધી હતી. એટલે કે એક સ્થળેથી બીજે સ્થળે શું લઈ જાય છે તો કે એના જીવનના જુદા જુદા ખ્યાલો હોય, જુદા જુદા વિચારો હોય, મરતી વખતે અતૃપ્ત ઈચ્છા હોય કે કાંઈ પણ હોય, અથવા તો એવા કોઈક એના કર્મ જે બધા છે એ બધું ચીજ છે ને આપણી આત્મા કેરી ઓવર કરે છે. જેવી રીતે પવન ગુલાબની સુગંધને કેરી ઓવર કરે છે અને એક સ્થળેથી બીજી જગ્યાએ પવન ચાલતો રહે છે, એવી જ રીતે આત્મા પણ આ બધી ચીજો આપણી સાથે કેરી ઓવર કરીને
આવતા શરીર આપણને મળે છે. એટલે કે આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. હવે બીજું શરીર કેવું મળે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં આપણને વર્ણવે છે. તો 9મા શ્લોકમાં કહે છે આ પ્રમાણે એટલે કઈ પ્રમાણે આખી જે પ્રોસેસ આપણને સમજાવી, સોલ કેવી રીતે, આત્મા કેવી રીતે માઇગ્રેટ થાય છે એક શરીરમાંથી બીજા શરીરમાં, એ પ્રમાણે જીવ બીજું સ્થૂળ શરીર ધારણ કરીને અમુક પ્રકારના આંખ, કાન, આંખ, જીભ, નાક તથા સ્પર્શેન્દ્રિય અથવા ત્વચા પ્રાપ્ત કરે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે. હવે આપણે જોઈએ છીએ કે આપણી જે 5 જ્ઞાનેન્દ્રિય છે ને એ આપણા મોઢા ઉપર જ હોય છે. આપણા મોઢા ઉપર જ આપણા 2 આંખ હોય, 2 કાન હોય, 2 નાસિકા હોય, મોઢી હોય અને ચામડી આખા શરીરમાં એવી રીતે હોય. તો કોઈ પણ ખાલી મનુષ્ય છોડીને તમે કોઈ પણ પ્રાણીનું શરીર લ્યો, હાથીનું લ્યો માની લ્યો અથવા ગાયનું લ્યો, તો એવી જ રીતે એનું જે મોઢું હોય ને એના ઉપર જ છે ને બધી ઇન્દ્રિયો એમાં એક આપણે કમ્બાઈન્ડ થઈને એકબીજા સાથે આપણે સંકળાયેલી હોય આપણે ચહેરા ઉપર જ. એટલા માટે કે છે કે જે મનની આસપાસ જૂથમાં એકત્ર હોય છે. એ રીતે તે ઇન્દ્રિય વિશ્વના એક વિશિષ્ટ સમૂહને ભોગવે છે. વિશિષ્ટ સમૂહ એટલે કે આપણે જેમ ખાલી મોઢાનો ચહેરો ને બધું અલગ હોય, બાકી જે મોઢા ઉપર હોય એમાં જ આપણી બધી ઇન્દ્રિયો સમાયેલી હોય અને નીચેનું આપણું આખું થડ જે આપણે કહી શકીએ એ પ્રમાણે. એવી જ રીતે બધા જે શરીરો આપણને મળે છે એમાં પણ આવી જ રીતે બધી ઇન્દ્રિયોનો સમાવેશ થયેલો હોય છે મોઢા અથવા એમાં, અને બાકી પછી આખું એનું બોડી હોય છે. તો એ કેવું જે શરીર મળે છે એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે અને એમાં ઇન્દ્રિયો બધી કેવી રીતે એકત્રિત થઈને એક જૂથ પ્રમાણે આપણને મળે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 10મા શ્લોકમાં કહે છે કે મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડે છે. ડેફિનેટલી જેને આ બધી ચીજનું જ્ઞાન હોતું નથી પોતે સમજી શકતા નથી. તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. જેમ ગઈકાલના અધ્યાયમાં ભગવાને આપણને બતાવી દીધું, ત્રિગુણી માયાના પ્રભાવ હેઠળ જ્યારે આપણું મૃત્યુ થાય આપણને ટેસ્ટ બી આપી દીધી હતી કે ભાઈ આપણે કયા ગુણમાં આપણે જીવીએ છીએ. આપણે જો પારખવું હોય તો આપણને ટેસ્ટ આપી હતી કે સતોગુણનો ટેસ્ટ શું છે, રજોગુણનો ટેસ્ટ શું છે, તમોગુણનો ટેસ્ટ શું છે. એટલે કે એવી રીતે જો આપણે ટેસ્ટ કરીએ તો આપણને પોતાને પણ ખબર પડી શકે કે આપણે કેવું જીવન જીવી રહ્યા છે અને એવા જીવનના હિસાબે આપણને કેવું શરીર મળશે એ પણ આપણને થોડા ઘણા અંસાર આવી શકે આપણે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે તે આ સર્વ જોઈ શકે છે. કયા જ્ઞાનથી? તો કે આત્મજ્ઞાનથી. બધું આ જે બધું આપણને આધ્યાત્મિક જ્ઞાન છે એ જો આપણે જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય તો આપણે આપણા મૃત્યુને પણ છે ને આપણે જોઈ શકીએ છીએ. આના સંદર્ભમાં છે ને આપણે એક બે દાખલા આપીશ અને એ મેં પોતે છે ને સાંભળેલા છે મારા એકદમ નિયર રિલેટિવ પાસેથી. આપણે હવે એમણે મને શું કીધું કે ભાઈ એ જયારે પોતે મૃત્યુ પામવાના હતા ને એમણે મને 2 દાખલા વર્ણવ્યા અને આપણે પોતે પણ મેં પણ જોયું, આમ સાંભળી શકીએ આપણે કે આમ સાચું હોઈ શકે. જ્યારે આપણને બધું જ્ઞાન ન હોય, સમજવામાં ન આવે, પણ જ્યારે આપણે આ બધા શ્લોકને આપણે સરસ એકદમ ગુહ્ય રીતે એકબીજાની સાથે કનેક્ટ કરીએ ને ત્યારે આપણને લાગે કે હા આ વાત એકદમ સાચી છે. આપણે જેમ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ને કે જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. શું જોઈ શકે છે? તો કે ભાઈ પોતાની આત્મા કેવી રીતે છૂટે છે, કેવી ટાઈપનું એને શરીર મળશે, એ બધું ચીજ એને છે ને પોતે જોઈ શકે. પોતે જીવતા જીવત હોય ને અથવા તો જયારે શરીર છોડતા હોય ને ત્યારે. તો એ જે 2 કેસ છે ને, એકમાં કેસમાં કહું તમને આપણે એ જયારે મૃત્યુ પામવાના ત્યારે થોડીક ક્ષણ પહેલા છે ને એક માણસ એની એટલે પરિચિત જ હતું આપણે એની સામે જાય છે અને એને કહે છે કે ભાઈ આ તારા શર્ટ ઉપર ટી શર્ટ ઉપર ગાયનો ફોટો કેમ આવો સરસ લાગે છે? તો બહુ સરસ મજાનું તે ગાયનું પિક્ચર ની કરેલું છે. હવે એણે જે શર્ટ અથવા ટી શર્ટ પહેર્યું હતું એમાં કોઈ ગાયનો ફોટો હતો જ નહીં. બોલો. અને તમે માનશો ને એ બોલ્યા પછી હાર્ડલી કદાચ અડધી કલાક નહોતા રહ્યા અને પછી મૃત્યુ પામ્યા. એટલે કે એને પોતાને ખબર પડી ગઈ હશે ને કે કઈક એને ગાય કેવી રીતે દેખાણી. બોલો. હવે આ માની લ્યો આ શ્લોકની સાથે આપણે સાંકળીએ એની વાતની તો આપણને લાગે ને કે હા કેટલું સરસ છે આપણે. અને હજી એક બીજો દાખલો છે કે એને જયારે એનું મૃત્યુ થવાનું હતું એની પહેલા એક પાછું એ જ રીતે એની બાજુમાં એક વ્યક્તિ બેઠેલું હતું. એને કહે છે કે આટલા બધા અહીંયા મચ્છર કેમ દેખાય છે મને? અહીંયા આટલા બધા મચ્છર ક્યાં આવી ગયા? હવે આખો એકદમ એસી સાથે રૂમ હતો અને ક્યાંય એક મચ્છરનું બી નામ નહોતું. એને એના ચહેરો નહોતો દેખાતો કે તારા ચહેરાની આગળ આટલા બધા મચ્છર કેમ છે બધા. અને એના પછી પણ થોડીક ક્ષણોમાં જ પોતે મૃત્યુ પામ્યો.
આ બધા જયારે કિસ્સા આપણે સાંભળીએ ત્યારે આપણને વાસ્તવમાં બધું ખબર પડી જાય આપણને કે ના બધું સાચી વાત છે. તો એ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં બી કહે છે કે આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ અધ્યાત્મવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે છે. એટલે કે ડેફિનેટલી જીવતા જીવે જેને આત્મ સાક્ષાત્કાર ને બધું થઈ ગયું હોય એને પોતાનું મૃત્યુ પણ આપણે દેખાય છે. પરંતુ જેમના મન વિકસિત થયેલા નથી અને જેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા નથી તેઓ પ્રયત્ન કરવા છતાં કઈ જોઈ શકતા નથી કે શું થઈ રહ્યું છે. એટલે કે ડેફિનેટલી જેમને આ બધું જ્ઞાન ન હોય અને જેમાં જ્ઞાન મેળવવામાં પ્રયત્ન બી ન કર્યો હોય, પોતે પોતાનું જીવન કેવી રીતે કાઢ્યું એ પણ એને સમજાય નહીં અને મરતી વખતે બી મારે આ બાકી રહી ગયું, ઓલું બાકી રહી ગયું, મારે ઓલાની સાથે આમ નહોતું કરવું, આવી રીતે આમ નહોતું કરવું, ઓલા મારી વિલમાં મેં આમ લખેલું છે, મારે વિલ ચેન્જ કરવી છે, આવા ને આવા જ બધા વિચારો જે એના મનમાં ચાલે છે અને એમાં ને એમાં જે મૃત્યુ પામે છે આપણે કહી શકીએ. હવે પછી 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સૂર્યનું તેજ કે જે આ સમગ્ર જગતના અંધકારને દૂર કરે છે, જે પ્રમાણે આગળ આપણે જોયું આપણને આ ભૌતિક જગતમાં અંધકાર છે એટલા માટે સૂર્યની જરૂર છે. તે મારામાંથી જ આવે છે, એટલે કે સૂર્યનું તેજ પણ ભગવાનમાંથી જ આવે છે અને ચંદ્રનું તેજ તથા અગ્નિમાનું તેજ પણ મારામાંથી જ ઉત્પન્ન થયેલું છે. એટલે કે જેમ સ્ટાર્ટિંગમાં ભગવાને કીધું ને કે ભાઈ મારા એ ધામમાં નથી સૂર્ય કે ચંદ્ર નથી અગ્નિ કે, એટલે કે એની જરૂર છે જ નહીં. તો એ જ આપણને રીઝન તરીકે અહીંયા પણ આપણને સમજાવે છે ભગવાનમાંથી જ આવે છે અને ભગવાનના જયારે આત્મા રૂપે આપણે જયારે અંશ રૂપે ત્યાં પહોંચી જઈએ તો પછી એના ધામને અજવાળાને સૂર્ય અને ચંદ્રની જરૂર શું? આપણે બધું સેલ્ફ ઇલ્યુમિનેટેડ જ છે, બધાને પોતાની શક્તિ સાથે પોતા છે. પછી હવે 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ ગર્ભોદક્ષાય વિષ્ણુ તરીકે બધા ગ્રહમાં પ્રવેશ કરે છે અને મારી શક્તિથી તેઓ પોતાની ભ્રમણ કક્ષામાં રહે છે. તેઓ એટલે કોણ? બધા ગ્રહો. ભ્રમણ કક્ષામાં એટલે કે શું? આપણે જાણીએ છીએ બધા ગ્રહો જે છે એ પોતાની કક્ષા ઉપર ગોળ ગોળ ઘૂમે છે આપણે અને પોતાની ધરી ઉપર કોન્સ્ટન્ટ સ્પીડ ઉપરથી ચાલે છે, જેને આપણે કહી શકીએ કે ભાઈ લો ઓફ ગ્રેવિટેશન તરીકે. તો લો ઓફ ગ્રેવિટેશન આપણે જાણીએ છીએ કે ભાઈ ન્યૂટને આપણે ગોઈતો હતો. તો એકચ્યુઅલી તો ન્યૂટને છે ને શું ગોઈતું? આપણે કાંઈ નથી ગોઈતું, એને તો ખાલી એક નામ આપ્યું છે આ ગુરુત્વાકર્ષણ એકચ્યુઅલી. બાકી ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ આપણને આ શ્લોકમાં સમજાવે છે કે ભાઈ હું પોતાની શક્તિથી એને ભ્રમણ કક્ષામાં રાખું છું. એટલે કે આ જે ગુરુત્વાકર્ષણ જે શક્તિ છે એ પણ ભગવાનની શક્તિ છે. આ જેમ કે આકાશમાં આપણે પૃથ્વીને જે બધા ગ્રહો જે છે કેવા પોતાની ધરી ઉપર અથવા પોતાની એક્સિસ ઉપર ગોળ ફરે છે અને કોન્સ્ટન્ટ સ્પીડ ઉપર. આજે અડધી ડિગ્રીનો પણ આમ તેમ નથી થતો, અથવા તો એની જે સ્પીડ હશે એમાં 1 કિલોમીટર કે 5 કિલોમીટરની વધઘટ બી નથી થતી. અનાદિકાળથી બધા એની કોન્સ્ટન્ટ સ્પીડ ઉપર અને કોન્સ્ટન્ટ ડાયરેક્શનમાં જ ફરે છે. તો એ કોણ રાખે છે? તો એ જ તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે તેઓ પોતાની એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની ભ્રમણ કક્ષામાં રહે છે. એટલે કે એની ધરી અને એની સ્પીડ એ બધું ભગવાન શ્રી કૃષ્ણ મારી શક્તિ એટલે કે એમની શક્તિ દ્વારા જ બધું છે, એના વગર આ બધું ન થઈ શકે. ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. આજે આપણે જે બધા વનસ્પતિઓમાં આપણે ફ્રૂટ્સ વેજીટેબલ્સ ને બધું આવી ગયું, એમાં જે આપણને સ્વાદ હોય છે, જે રસ હોય છે, એ બધું ક્યાંથી આવે છે? તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ચંદ્ર થઈને હું સગળી વનસ્પતિઓને જીવન રસ એટલે કે સ્વાદ પ્રદાન કરું છું. આના સંદર્ભમાં બી આપણે દાખલો લઈએ, જેમ કે અત્યારે હમણાં કેરીની સિઝન ચાલે છે. આપણા ભારત દેશમાં કેટલી પ્રકારની કેરીઓ આવે છે. બધા કેરીઓના શેપ અલગ અલગ હોય, સાઈઝ અલગ અલગ હોય, એના કલર બી અલગ અલગ હોય છે. ક્યારેક ઉપરથી પણ આપણને ક્યારેક 2 કલર વાળી કેરી દેખાય છે અને અંદરથી પણ એનો બધાનો કેરીનો એક પેક્યુલર કલર હોય છે, બધાનો એક પેક્યુલર સ્વાદ હોય છે. તો આ બધું ક્યાંથી આવ્યું? કેટલી બધી જાતો હોય છે, કેટલા બધા સ્વાદ હોય છે, કેટલા બધા કલર હોય છે. કોણ નાખવા આવ્યું છે એના કલર ને સ્વાદ ને બધું? તો એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવન રસ પ્રદાન કરું છું. આ બધું જે ઓર્ગેનિક ફાર્મિંગ ને બધું જે છે ને તો અત્યારે નીકળ્યું અને ઓર્ગેનિક ફાર્મિંગમાં શું છે એ લોકો ચંદ્રની છે ને આપણે લાઇટ જોવે છે કે ભાઈ કયા સમયમાં ચંદ્રની કેટલા સમય સુધી લાઇટ રહેશે અને એ લાઇટની છે ને ઇન્ટેન્સિટી જોવે છે એ લોકો અને એ પ્રમાણે છે ને બધું પોતે પકાવે છે. એટલે કે ઓર્ગેનિક ફાર્મિંગ કહેવાય છે અને ડેફિનેટલી એમાં ઇન્સેક્ટિસાઇડ ને પેસ્ટિસાઇડ ને બધું બી હોતું નથી. તો એ જે છે ચંદ્રની શક્તિ અને લાઇટના ઉપરથી લોકો આવી રીતે સરસ મજાનો આપણે આજે ઓર્ગેનિક ફાર્મિંગ ને બધું ડેવલપ થયેલું છે. હજી એક બીજો એક્ઝામ્પલ લે, જેમ કે માની લો નાળિયેરનું ઝાડ.
કેવું એકદમ તાડનું જેમ ઝાડ હોય અને એકદમ ઉપરમાં જઈને પાંદડા હોય અને એમાં પછી નાળિયેર લટકતું હોય. તો એટલે ઉપર નાળિયેર કોણ લટકાવા ગયું? એ નાળિયેરમાં ચાલો પાણી કોણે નાખ્યું? એ જ છે બધું. ભગવાન કહે છે ને કે સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. એટલે કે બધું એ ભગવાનની શક્તિ દ્વારા જ થાય છે. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ 14મા શ્લોકમાં આપણી ઘણી બધી ઇમ્પોર્ટન્ટ સિસ્ટમ્સ છે ને એનું પણ આપણને જ્ઞાન આપશે. આપણે હ્યુમન સિસ્ટમ્સ જે આપણે કહીએ, હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ વૈશ્વનાર છું. આપણે જાણીએ છીએ કે જઠરાગ્નિ અથવા તો ઇન્ટેસ્ટાઇન, એમાં એક આપણે અગ્નિરૂપી એટલે કે શું છે, જે આપણે સાયન્સે ગોઈતું છે શું છે, હાઇડ્રોક્લોરિક એસિડ, અને આપણે કહીએ છીએ ને જઠરાગ્નિ તરીકે. અને કોઈ પણ એસિડનો બેઝિક નેચર શું હોય? થોડું ઘણું જ્વલનશીલ હોય અથવા તેમાંથી ધુમાડા નીકળતા હોય અને એ કન્ટિન્યુઅસલી બળતું રહે. આપણે પછી કહે છે કે ભાઈ એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જઠરાગ્નિ પણ હું જ છું. અને હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને, હવે કોઈ પણ જે અગ્નિ હોય એને આપણે કન્ટિન્યુઅસલી બળતી રાખવા માટે શું જોવે? ઓક્સિજન જોવે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે. આપણે તો એ આપણે જે શ્વાસ પ્રશ્વાસ લઈએ છીએ એમાં શું કરીએ છીએ? આપણે ઈજ તો કરીએ છીએ ને. આપણે ઓક્સિજન અંદર લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. તો એ પણ કોના થકી છે? તો કે ભાઈ હું શ્વાસ પ્રશ્વાસમાં રહીને. એટલે કે અહીંયા આપણને ભગવાન શ્રી કૃષ્ણ આખી આપણને આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ બતાવે છે અને શ્વાસ પ્રશ્વાસ રહીને આપણી આખી રેસ્પિરેટરી સિસ્ટમ બતાવે છે. અને પછી હજી આગળ શું કહે છે? 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. આપણે કેવી રીતે 4 પ્રકારે ખાઈએ? તો કે ભાઈ ચાવીને, ચગડીને, ચૂસીને અને ચાટીને. કોઈ પણ ખોરાક હોય કાં તો એને ચબાવીને ખાઈએ, ચગડીને ખાઈએ, ચૂસીને ખાઈએ, ચાટીને ખાઈએ, એવી રીતે આપણે ખાઈએ. એટલે કે આના આપણે અંદર ખાધા પછી આપણે એને પાચન કોણ કરે છે? એ પણ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ અન્નનું પાચન કરું છું. એટલે કે અહીંયા તમે જુઓ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કેટલી 2 ઇમ્પોર્ટન્ટ આપણી સિસ્ટમ સમજાવે છે, આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ અને આપણી રેસ્પિરેટરી સિસ્ટમ. હજી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં બીજી 2 મહત્વની સિસ્ટમ બી આપણને બતાવે છે. તો 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે, હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. હૃદયમાં એટલે કે હાર્ટમાં. હવે હાર્ટનું ફંક્શન શું છે? આપણે તો કે ભાઈ બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ. તો એ પણ કોણ કરે છે? ભગવાન જ કરે છે ને. એના થકી તો આપણું હાર્ટ ચાલે છે. અને બીજું શું છે? આપણા હૃદયની અંદર જ આપણે આત્માનો વાસ છે. એટલે આપણે કે ને હાર્ટ એટેક આવ્યો અને ગુજરી ગયો, એ આત્મા નીકળી ગયો છે એકચ્યુઅલી હાર્ટમાંથી, બીજું કઈ નથી. આપણે એને હાર્ટ એટેકનું નામ કહીએ છીએ આપણે, પણ એ પણ ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે આપણા હૃદયમાં જઈને આપણી આખી બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ એ ચલાવે છે આપણે. અને મારાથી સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. હવે આ બધું કોનું ફંક્શન છે? મહારાજ એટલે સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ એટલે કે યાદ રાખવું. આપણે જે અત્યારે જ્ઞાન લઈએ છીએ, સાંભળીએ છીએ, આપણી બુદ્ધિમાં ઉતારીએ છીએ એટલે કે જ્ઞાન થઈ ગયું. અને વિસ્મૃતિ એટલે કે ભૂલી જાવ. ઘણી વાર આપણે નથી કહેતા ઓ મારા માઇન્ડમાંથી જ નીકળી ગયો, એકદમ આઉટ ઓફ માઇન્ડ થઈ ગયું, ભૂલી ગયો. તો આ બધું કોનું ફંક્શન છે? આ બધું આપણા બ્રેઇનનું ફંક્શન છે. તો એ પણ કોના થકી જ છે? તો કે મારાથી જ. એટલે કે અહીંયા આપણી જે નર્વસ સિસ્ટમ છે ને આખી, એ પણ ભગવાન થકી જ છે આપણે. તો હવે તમે જોઈ શકો છો આપણને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણી 4 જે એકદમ બેઝિક સિસ્ટમ છે આપણી બધી સમજાવે છે. આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમ સમજાવી, આપણી રેસ્પિરેટરી સિસ્ટમ સમજાવી, આપણી બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ સમજાવી, આપણી નર્વસ સિસ્ટમ સમજાવી. બોલો, આપણે કોણ કે ભાઈ આખું હ્યુમન એનાટોમી અથવા સાયન્ટિફિક નોલેજ આપણે ભગવદ્ ગીતામાં નથી. બધી ચીજ રહેલું છે અને બધું ભગવાન થકી જ છે. એમના વગર કાંઈ નથી. આપણે શ્વાસ બી નથી લઈ શકતા આપણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય હું છું. ડેફિનેટલી આ બધા વેદોનો વિષય શું છે? ભગવાન શ્રી કૃષ્ણ જ છે ને. આપણે એના જ માટે તો જ્ઞાન મેળવીએ છીએ ને. આ બધું નિસંદેહ હું જ વેદોનો સંકલન કરતા છું. અને આ બધા વેદોના રચી કરતા અથવા સંકલન કરતા પણ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને સર્વ વિજ્ઞાનનો જ્ઞાતા પણ હું છું. ડેફિનેટલી જાણતા હોય તો જ એના સંકલન કરતા હોય, તો જ એના રચય કરતા હોય. એના વગર કેવી રીતે કરી શકે? એટલે કે આ બધું જે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારા થકી જ છે આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે અધ્યાય, આ અધ્યાયનું નામ છે પુરુષોત્તમ યોગ, એના વિશેનું જ્ઞાન આપણને છેલ્લા 5 શ્લોકમાં આપણને આપશે. તો 16મા શ્લોકમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવના 2 પ્રકાર છે. જીવ એટલે કે શું? તો કે ભાઈ આત્મા. એટલે કે આપણે અંદર રહેલો જે આત્મા છે એના 2 પ્રકાર છે. ક્યાં 2 પ્રકાર? તો કે ચ્યુત અને અચ્યુત. ભૌતિક જગતમાં દરેક જીવ ચ્યુત અથવા તો પતનશીલ છે. એટલે કે આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ આપણે આત્મા રૂપી આપણે આવેલા છે, જે જીવ અલગ અલગ જીવો હોય છે બધા, એની અંદર જે રહેલો આત્મા જે છે પતનશીલ છે.
પતનશીલનો મતલબ એમ નહીં કે ભાઈ નાશ પામે છે. આત્માનો ક્યારેય નાશ નથી થતો, વિનાશ નથી થતો. કોઈ શસ્ત્ર, કોઈ અગ્નિ, કોઈ પવન, કોઈ વાયુથી પણ અગ્નિથી આપણે છેદી નથી શકતા કે બાળી નથી શકતા, સૂકવી નથી શકતા, ભીંજવી નથી શકતા, જે આપણે બીજા અધ્યાયમાં જાણી ગયું. તો કેવી રીતે નાશ થાય છે હવે અહીંયા? એટલે કે પતનશીલ થાય છે, એટલે કે પેરિશેબલ અથવા તો ડાઉનગ્રેડેબલ, એ રીતે આપણે સમજવાનું છે. જેમ આપણે 14મા અધ્યાયમાં જાણ્યા ગઈકાલના અધ્યાયમાં કે ભાઈ નરક લોકમાં જાય છે, એટલે કે ઈ આત્મા જે છે, માની લો એવા તમોગુણમાં જીવતો હોય અને એવા કૃત્યમાં પોતે ઇન્વોલ્વ થાય તો એ પતનશીલ અથવા નરક યોગમાં જાય છે. એટલે કે ઈ સેન્સમાં આપણે લેવાનું છે. અને આધ્યાત્મિક જગતમાં પ્રત્યેક જીવ અચ્યુત છે. હવે માની લો ઈ આત્મા એટલા એને સારા કર્મ કર્યા, ભગવાનની શરણાગતિ લીધી અને આપણે મુક્તિ પામ્યો, અને ઈ આત્મા પહોંચી ગયો સીધો ભગવાનના ધામમાં, તો ત્યાં જઈને ફરીથી પાછા અહીંયા આવવું પડતું નથી. એટલે કે ત્યાં પરમાનન્ટ થઈ ગયો. એટલે કે ઈ સેન્સમાં આપણે લેવાનું છે કે ભાઈ જે ભૌતિક જગતમાં જે આત્મા જે છે હોઈ શકે એ જીવિત, એટલે કે ભાઈ પતનશીલ થઈ શકે. અને જે આધ્યાત્મિક જગતમાં જે આત્મા પહોંચી ગઈ છે એ પરમાનન્ટ છે. એટલે કે આ રીતે જીવના બે પ્રકાર બતાવ્યા. એક રીતે લઈએ તો જીવના એક જ આપણે બે સબ ડિવિઝન તરીકેથી આપણે જે આત્મા અહીંયા આવી છે ભૌતિક દુનિયામાં પણ અહીંયાથી મુક્ત પામી ગઈ છે, એ ત્યાં જઈને પછી પરમાનન્ટ થઈ ગઈ. એટલે કે બે પ્રકાર થઈ ગયા, એવી રીતે સબ ડિવિઝન. પછી હવે 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બંને ઉપરાંત, એટલે કે જે ડિવિઝન અથવા ક્લાસિફિકેશન સમજાવ્યા ભગવાન શ્રી કૃષ્ણ, એ બેની ઉપરાંત, એટલે કે ચ્યુત અથવા અચ્યુતની ઉપરાંત એક પરમ પુરુષ પરમાત્મા છે, જેઓ સાક્ષાત અવિનાશી ભગવાન છે અને જેઓ ત્રણેય લોકમાં પ્રવેશ કરીને સર્વનું પાલન કરી રહ્યા છે. ત્રણેય લોક એટલે શું? બધા જ 14 લોકો આવી ગયા ને આપણે, પાતાળ, પછી મૃત્યુલોક અને ઉપરના સ્વર્ગલોક, એવી રીતે 3 લોક, પણ એના બધા સબ ડિવિઝન તરીકે 14 લોક. બધામાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રવેશ છે. જેમ આ અધ્યાયમાં જ આપણને બતાવ્યું, હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું અને અહીંયા જે આગળ બતાવે છે કે સર્વનું પાલન કરી રહ્યો છું. એટલે કે બધા ગ્રહોમાં જે બધા જીવો જે છે એ બધાના પાલન કરતા, પોષણ કરતા ભગવાન શ્રી કૃષ્ણ છે અને એમના આધારે જ બધા રહેલા છે. અને એ કોણ? તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા તરીકે છે. હવે નેક્સ્ટ શ્લોકમાં એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને પરિભાષા તરીકે આપણને સમજાવશે. તો 18મા શ્લોકમાં કહે છે હું ક્ષર તથા અક્ષર બેઉથી પર છું. ક્ષર અક્ષરનું મિનિંગ ઈ જ છે આપણે ચ્યુત અને અચ્યુત, એટલે કે બીજા શબ્દો રૂપે અહીંયા વર્ણવેલું છે ભગવાન શ્રી કૃષ્ણ, એટલે કે પેરિસેબલ અથવા નોન પેરિસેબલ. તેથી અને હું સર્વોત્તમ છું, તે કારણે હું આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પોતાની વ્યાખ્યા આપે છે અને પોતે સર્વોચ્ચતમ છે અને ઉચ્ચતર છે અને એવી રીતે આખા જગતમાં પ્રખ્યાત છે બધે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં કહે છે જે કોઈ મનુષ્ય સંશય રહિત, એટલે વિધાઉટ એની ડાઉટ, વિધાઉટ એની કન્ફ્યુઝન થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. બધું જ ભગવાન થકી છે, બધા કારણોનું કારણ ભગવાન જ છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ જ છે. અને આવી રીતે જયારે આપણે જાણી લઈએ છીએ તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે બધું જાણનારો છે. જેમ સ્ટાર્ટિંગમાં ભગવાને કીધું ને કે આ જે વૃક્ષ છે એના જે પાંદડા છે એ બધા વેદ મંત્રો છે. આપણે બધા વેદ મંત્રોને માની લે ન જાણી લઈએ, પણ આવી રીતે જો ભગવાનને જાણી લે ને તો આપણે બધા વેદોના જાણકાર થઈ ગયા. જ્યાંથી શરૂઆત કર્યું હતું એ જ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ સમરાઇઝ કરીને આપણને અહીંયા કહે છે. માટે હે ભરતપુત્ર, તે મનુષ્ય, કોણ મનુષ્ય? તો કે જે આવી રીતે ભગવાનને જાણી લે છે, મારી પૂર્ણ ભક્તિમાં પરોવાઈ જાય છે. બધું જાણી લીધું, હવે તું શું બાકી રહ્યું? બસ ભગવાનની ભક્તિ કરીને ભગવાનને ધામને આપણે પ્રાપ્ત કરવાનું રહ્યું. જે પ્રમાણે આપણે બધી ભગવાનની એલિજિબિલિટી કન્ડિશન બી બતાવી, બધું આપણે આસ્તે આસ્તે વિરક્તિના શસ્ત્ર વડે કાપી નાખવાનું છે. ભગવાનનું શરણાગતિ લેવાનું છે, ભગવાનની ભક્તિમાં પરોવાનું છે. તો ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? મારા શાશ્વત ધામને પામે છે. બસ. પછી હવે છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે. એટલે કે બધા શાસ્ત્રોનો આપણે મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ તરીકે લઈ શકીએ અને તે મેં હવે પ્રગટ કર્યો છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુન સમક્ષ આ બધું સમજાવ્યું અને જ્ઞાન આપ્યું. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે. આપણે પીએચડી ડિગ્રીને લઈને બુદ્ધિમાન નથી થવાના, પણ આ આધ્યાત્મિક જ્ઞાન જે છે એ જો સમજી લેશું અને ભગવાન શ્રી કૃષ્ણને આપણે ઓર ને ઓર સમજવામાં પ્રયત્ન કરશું ને તો આપણે વધારે ને વધારે બુદ્ધિમાન થશું અને આપણે આત્મ સાક્ષાત્કાર તરફ આપણે આગળ વધી શકશું. અને જેટલું બાકી છે આપણું જીવન, એ જીવનને આપણે સુધારીને આપણે કહીએ ને આપણે અંતકાળ સુધી પણ આપણે બધું એને જોઈ શકશું. આપણે
એટલા માટે કહે છે કે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. એટલે કે જો આવા બધા પ્રયાસો આપણે એટલે કે એફર્ટ આપણે શરૂ કરીએ તો ડેફિનેટલી સંપૂર્ણ એટલે કે શું આપણું લક્ષ્ય જે છે જેમ ભગવાને બતાવ્યું ને તેણે એવા ધામની શોધ જગ્યા કરવાની છે કે જ્યાં ગયા પછી પાછું નથી આવવાનું. એટલે કે ભગવાનના ધામમાં આપણે પહોંચવાનું છે. એ જ આપણું મનુષ્ય જીવનનું લક્ષ્ય છે. એ આપણા પ્રયાસો સંપૂર્ણ થશે. આપણે ભગવાનના ધામ સુધી પહોંચી શકશું અને ફરીથી પછી આપણે અહીંયા આવવાનું રહેશે નહીં. તો આ રીતે આપણો અહીંયા 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ ભ્યશ્ચ પતિતાનામે પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ. પિયુષ પ્રભુજી, ઉષા માતાજી, કોઈ પ્રશ્ન? જુક્તિ માતાજી, રોહિત પ્રભુજી, દક્ષા માતાજી, દીપિકા માતાજી, સુરેશ પ્રભુજી, હીર માતાજી, કોઈને કોઈ પ્રશ્ન? કાંઈ નથી કન્ફ્યુઝન, બધું ક્લિયર થઈ ગયું છે. પ્રભુજી તમે સરસ સમજાવો, બધું ક્લિયર થઈ જાય. ધન્યવાદ માતાજી. હરે કૃપા. જી હેમા માતાજી. દ્રષ્ટાંત અને ઉદાહરણથી ઘણું બધું ક્લિયર થઈ જાય છે. સરસ માતાજી, પ્રયત્ન કરું છું. હરે કૃપા. ના ના, સરસ ક્લિયર થઈ જાય છે. આમાં જે આગળનું એક દ્રષ્ટાંત તો બહુ, આ તમે જે અનુભવેલું દ્રષ્ટાંત કીધું ને, મને બી આવું એકવાર અનુભવ્યું છે તારા મધર ઇન લો માટે. એમને છેલ્લા 2 દિવસ કોઈ છોકરો જ દેખાયા કરતો હતો. આ નાનું બાળક અહીંયા ઉભું છે, આ નાનું બાળક અહીંયા ઉભું છે, તું એને ઉચકી લે, તું એને ઉચકી લે. એટલે મને બી આવો એક અનુભવ થયો હતો. સાચી વાત છે માતાજી. ધન્યવાદ શેરિંગ બદલ. આ બધું આપણને ત્યારે ખબર ન પડે, ત્યારે સમજાય બી નહીં. ત્યારે આપણે જોઈએ ને, જ્ઞાન લઈએ ને, ત્યારે આવી બધી વાતો કનેક્ટ કરીએ ત્યારે આપણને લાગે ના, બધી વાત કેટલી સરસ છે. સાચી વાત. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ દીપિકા. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે એમ કહીએ છીએ આ કર્ણ જે છે એને પણ એવા કઈ કર્મ કર્યા હશે કે એના કારણે એને આવી રીતે એની લાઈક અર્જુનના કર્મ અને એના કર્ણના કર્મ એના બી પ્રીવિયસ યર્સના કર્મ પર ડિપેન્ડન્સી ની આ લાઈફ હશે મહાભારત પર. હા માતાજી, આપની વાત સાચી છે. કર્ણ છે ને, એનું જો આપણે પાસ્ટ લાઈફ જોઈએ ને તો એક અસુરના ઓલા કુટુંબમાં હતો, અસુર હતો. ઇનફેક્ટ કર્ણ પોતે અસુર હતો અને એટલા માટે એને છે ને આવી રીતે મનુષ્ય જીવન મળે છે ને એ રીતે એમનું મૃત્યુ થાય છે. અને મૃત્યુ પછી પણ છે ને ઉચ્ચતર લોકમાં જ જાય છે, કારણ કે એમણે પણ ઘણા બધા પુણ્યને કરેલા હતા. અને એના પછીની બી સ્ટોરી છે. અને ફરીથી પાછા છે ને અહીંયા મૃત્યુ લોકમાં આવે છે, કારણ કે એ જયારે સ્વર્ગ લોકમાં જાય છે ને ત્યારે એને ખાવા માટે શું છે, એક સોનાની થાળી અને એમાં બધા એવા પ્રકારના બધા એને ખાવામાં આપે છે, બધું સોનાનું ને એવું બધું તરીકે. તો ત્યારે એને કહે છે કે મેં તો આવું બધું કેવી રીતે ખાવા, અને ખાવા જેવું તો છે નહીં. ત્યારે એને કહેવામાં આવે છે કે ભાઈ તે નો ડાઉટ